ને સોસાયટી માં અત્યાર સુધી માં જેટલો બધાને મકાન માલિકો ને અન્યાય થયો છે એને ન્યાય થાય અને આ લોકોની માંગણી સ્વીકારાય એના માટે રાજ્ય સરકારમાં અમે રજૂઆત કરી છે અને આ જે અત્યારે કમિટી રચવાની છે એ કાલ સવાર સુધીમાં ગૃહ ખાતાના માધ્યમથી નવી કમિટીની રચના થાય એના માટેની અમે ગૃહમંત્રી મુખ્યમંત્રી સાથે વાત પણ અત્યારે કરી છે હમણાં થોડી વાર પહેલા જ અને આ લોકોની જે માંગણી છે સ્વીકારાય અને એની સાથે અમે રહીને એને ન્યાય મળે એના ત્યાં સુધી અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ ભરતભાઈ બોગરા અમારા અહીંના મેયર પ્રદીપભાઈ ડવ અમારા ભારતીય જનતા પાર્ટીના શહેરના પ્રમુખ કમલેશભાઈ મીરાણી અને સ્ટેન્ડિંગ કમિટીના પ્રમુખ ચેરમેન ભાઈસિંહ પુષ્કરભાઈ આ બધા અમે છેલ્લા બે કલાકથી આ ફોનમાં ચર્ચા કરતા હતા કે આવું આવું બન્યું છે તો આપણે સરકારમાં રજૂઆત કરવી જોઈએ એટલે સરકારમાં અમે ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને ચર્ચા કરી છે ત્યાર પછી અમે આવ્યા છીએ અને 100% આ લોકોને ન્યાય મળે એમાં અમે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. ખાસ કરીને જો એ બધું કેવું મારા માટે યોગ્ય નથી પણ મને તો આ ઘટનાની બે દિવસ પહેલા મેં છાપા વાંચ્યું ત્યારે મને ખબર પડી હતી અને આજે બન્યું છે ખરેખર દુઃખદ છે એમ અને આપણે રાજકોટની અંદર આ બધું બંધ થાય એના માટે રાજ્ય સરકાર પણ તે તત્પર છે. મુખ્યમંત્રીએ 3 વાર અત્યારે 1 કલાકમાં ફોનમાં વાત કરી કે જે બાંધરી આપી આપજો સરકાર એમની હારે છે અને ન્યાય તપાસ થશે અને ન્યાય મળશે. એમાં જે વાત સાંભળી પરિવારજનોની વાત એમના ભાઈની મેં સાંભળી અમે બધાએ એને અત્યાર સુધીમાં ઘણી બધી એપ્લિકેશનો આપી છે એને ન્યાય મળ્યો નથી અને આ બધી એપ્લિકેશનની તપાસ થાય કે અત્યાર સુધી ન્યાય ન મળવાના કારણો શું અને આ સમિતિના માધ્યમથી આ પરિવાર અને સોસાયટીજનોને 100% અમે વિશ્વાસ આપી છે કે એને ન્યાય મળશે એને જાહેરમાં ખાતરી આપી છે. હવે આ તપાસ થશે એટલે 100% ધરપકડ શું બધું થવાનું છે. જે કાંઈ હશે આ આ કેસ અનુસંધાને જેટલું હશે એટલે 100% તપાસ થશે અને પરિવારને 100% નિયમ મળશે એટલે જાહેરમાં ખાતરી આવી છે. પરિવારોને મોટું નુકસાન થયું છે કે ઘરનો મોભી જાય એટલે સ્વાભાવિક છે કોઈ પણ પરિવાર વિખાઈ જતો હોય છે તો આ પરિવારને હવે ન્યાય મળે એના માટેના કઈ રીતે લીધા એ મને ખબર નથી એટલે હું પાછા પાઉં એમ ન કહેવું પણ આની 100% તપાસ થશે જે દૂધનું દૂધ ને પાણીનું પાણી થવાનું છે શાંતિ રહી શકશે એની ખાતરી આપી છે. હવે અત્યારે તમે બધા જોઈ રહ્યા છો છેલ્લા થોડાક સમયથી આ બધું પરિવર્તન આવશે સારું થશે એનો મને વિશ્વાસ. થેન્ક યુ. સાંસદ મોહન ગુંડારિયા જેમણે નિવેદન આપ્યું તો રાજકોટમાં જે રીતે ભૂમાફિયાઓનો ત્રાસ વધી રહ્યો છે રાજકોટની રાધેકૃષ્ણ સોસાયટીમાં ભૂમાફિયાઓના ત્રાસનો મામલો સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા અને આ મામલે સરકારે ગંભીર નોંધ લીધી છે. રાજકોટ સાંસદ મોહન ગુંડારિયા રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા